ધીરુભાઈને હલર વેચવાનું છે તાત્કાલિક વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગંગા કંપનીનું આ હલર છે, મગફળીનું હલર, અને તાત્કાલિક વેચવાનું છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું કંપની કન્ડિશનમાં હલર છે અને સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. ગંગા કંપનીનું આ હલર છે. મોડલની વાત કરું તો 2020ના મોડલનું છે. એકદમ સાચવેલું હલર, સાવ ઓછું ચલાવેલું, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં હલર. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ધીરુભાઈનું હલર તમે રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલા ધીરુભાઈનો કોન્ટેક કરજો. ધીરુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાકી કંપની કલરમાં જ આખું હલર છે, આધુનિક હલર છે, ન્યૂ મોડેલ જોવા મળશે. ગંગા કંપનીનું એકદમ સારી કંપની છે, ફૂલ જવાબદારી હલરની. અમુક જ ટાઈમની અંદર આ હલર વેચાઈ જશે. તો તાત્કાલિક ધીરુભાઈનો કોન્ટેક કરજો અને પહેલાં તમે આ હલર રૂબરૂ જોવા જાઓ તે પહેલાં ધીરુભાઈનો કોન્ટેક કરજો, કેમ કે હલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો માત્ર 1.5 લાખ 1,50,000માં હલર વેચવાનું છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર ધીરુભાઈ કિંમત પણ ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમારે આ હલર લેવાનું હોય તો હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના અને વાસોજ ગામે જોવા મળશે. હલર લેવું હોય તો ધીરુભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી મને મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી હલર લઈ શકશો. વિડીયો નીચે ધીરુભાઈ નામ 9948 વાળા નંબર ઉપર ફોન કરી આ હલર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.